नमनंच सांगितलं તીખું બીજાને ભરી દીધું એટલું બધું તીખું નથી આવું જ આવે આનાથી મોંઘ ના આવે તો બીજું કરવું હવે બાંધી આવે તીખું આવશે કોંડિયું મંગાવ્યું કઈ પીઝા મંગાવ્યું પાસ્તા નહીં તો પિઝા જે મંગાવ્યું છે એટલું ખાઈ શકો આજે પીઝા નહીં આવે એટલે આ આપણે પીઝા ખાવાની નથી જે મંગાવ્યું છે તો ડિફરન્ટ છે જે આપણે ખાધું જ ના હોય અત્યાર એવું અહીંયા ખાવાનું હા